હેલો એવરીવન. આજે આપણે કમ્પેરિઝન બિટવીન ડીસી ટ્રાન્સમિશન એન્ડ એસી ટ્રાન્સમિશન વિશે ડિસ્કસ કરીશું. તો સૌથી પહેલાં ઇન્ટ્રોડક્શનની વાત કરીએ તો ધ ટ્રાન્સમિશન ઓફ ઇલેક્ટ્રિકલ power over a long distance was developed at the beginning of the 20th century. Since then, it has made rapid progress in its design, method and operation, which has resulted in greater reliability and continuity. 20th સેન્ચુરીની અંદર ઇલેક્ટ્રિકલ પાવર સિસ્ટમની અંદર ઘણા બધા ઇનોવેશન એન્ડ ડેવલપમેન્ટ થયા છે. એનાથી ઇલેક્ટ્રિકલ પાવર સિસ્ટમની રિલાયબિલિટી અને કન્ટિન્યુટીમાં આપણને વધારો જોવા મળે છે. અને હાલમાં પણ અત્યારે આપણે મોડર્ન અલ્ટરનેટર યુઝ કરીએ છીએ. HVDC લિંકનો પણ હવે અમુક જગ્યાએ આપણે ઉપયોગ કરતા થયા છીએ. એના પછી આપણે જોઈએ તો ધ ઇલેક્ટ્રિકલ પાવર કેન બી ટ્રાન્સમિટેડ આઈધર બાય means of AC અથવા તો DC system. Each system has its own merits and demerits. It desirable to discuss the advantages and disadvantages of the two methods to make the comparison of AC and DC transmission system. આપણે સૌ જાણીએ છીએ કે પાવર ટ્રાન્સમિશન જે હંમેશા કરીએ છીએ બે રીતે થઈ શકે. એક છે એસી ટ્રાન્સમિશન અને બીજું છે ડીસી ટ્રાન્સમિશન. પરંતુ એસી ટ્રાન્સમિશન અને ડીસી ટ્રાન્સમિશનના બંનેના અમુક એડવાન્ટેજ છે અને અમુક એના ડિસએડવાન્ટેજ છે, જેમની આજે આપણે કમ્પેરિઝન કરીશું અને એમને આગળ જતાં કયો આપણને વધારે બેનિફિટેડ છે એ આપણે જોશું. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ ડીસી ટ્રાન્સમિશન સિસ્ટમ. ડીસી ટ્રાન્સમિશન સિસ્ટમના જો એડવાન્ટેજની વાત કરીએ તો ઇટ ઇઝ રિક્વાયર ઓનલી 2 કંડક્ટર ફોર ટ્રાન્સમિશન એઝ કમ્પેર ટુ 3 કંડક્ટર ઇન એસી સિસ્ટમ. ધેટ મીન્સ જ્યારે આપણે ડીસી પાવર ટ્રાન્સફર કરતા હોઈએ ત્યારે હંમેશા એની અંદર બે ટર્મિનલ યુઝ થતા હોય, એક પોઝિટિવ ટર્મિનલ અને એક નેગેટિવ ટર્મિનલ. અને જ્યારે આપણે એસી પાવર ટ્રાન્સમિટ કરતા હોઈએ ત્યારે એની અંદર 3 ફેઝનો ઉપયોગ થતો હોય છે, જેમ કે RYB. એના પછી જો વાત કરીએ તો ઇટ ઇઝ ઓલ્સો પોસિબલ ટુ ટ્રાન્સમિટ પાવર થ્રુ ઓનલી વન કંડક્ટર બાય યુઝિંગ અર્થ એઝ અ રિટર્નિંગ કંડક્ટર, કોઝિંગ મચ સેવિંગ ઇન કંડક્ટર મટીરિયલ. હવે તમે જ્યારે ડીસી પાવર ટ્રાન્સફર કરતા હોય ત્યારે તમે રિટર્ન પાર્ટ તરીકે અર્થ કરી શકો. એટલે કે આની અંદર માત્ર ને માત્ર એક જ કંડક્ટરનો ઉપયોગ કરવો પડે છે. જ્યારે 3 ફેઝ સિસ્ટમ હોય તો એની અંદર 3 કંડક્ટરનો યુઝ કરવો પડે છે. હવે કંડક્ટર તરીકે તમે કોપર અથવા તો એલ્યુમિનિયમ લઈ શકો, પરંતુ જો તમે એસી સિસ્ટમ યુઝ કરતા હોય તો SCSR કંડક્ટર પણ યુઝ કરી શકો. એના પછી નેક્સ્ટ જે છે સેકન્ડ પોઈન્ટ, એની અંદર ઇન્ડક્ટન્સ, કેપેસિટન્સ, phase displacement and surge problem are eliminated in DC transmission system. That means કે તમે જ્યારે ડીસી પાવર ટ્રાન્સફર કરો છો ત્યારે એની અંદર ઇન્ડક્ટન્સ હોતું નથી. શું કામે? ઇન્ડક્ટન્સનો પહેલાં આપણે મતલબ સમજીએ. ઇન્ડક્ટન્સ એટલે L અને ઇન્ડક્ટિવ રિએક્ટન્સ એટલે XL ઇઝ ઇક્વલ ટુ ઓમેગા L. હવે માની લ્યો કે ઓમેગા ઇઝ ઇક્વલ ટુ 2πf લઈ લો તમે તો, અને એફની જગ્યાએ 0 લઈ લો તો ફાઇનલી તમને ઇન્ડક્ટિવ રિએક્ટન્સ મળે છે 0. બરાબર. એવી જ રીતે કેપેસિટન્સની વાત કરીએ તો કેપેસિટન્સનું ઇક્વેશન કેપેસિટન્સ રિએક્ટન્સ માટે XC ઇઝ ઇક્વલ ટુ 1/ωc. હવે ઓમેગા ઇઝ ઇક્વલ ટુ આપણે શું લઈ શકીએ કે 2πf, ફ્રીક્વન્સી ઇઝ ઇક્વલ ટુ 0. હવે અહીંયા ફ્રીક્વન્સી શું કામ આપણે 0 લઈએ છીએ? બધાને ખબર છે કે ડીસીની પાવરની અંદર ફ્રીક્વન્સી હોતી નથી. એના પછી આપણે જોઈએ એટલા માટે જ એને ડાયરેક્ટ કરંટ કહેવામાં આવે છે. એના પછી આપણે જોઈએ ફેઝ ડિસ્પ્લેસમેન્ટ. હવે આની અંદર ફેઝ હોતો નથી, માત્ર ટર્મિનલ્સ હોય છે, પોઝિટિવ ટર્મિનલ અને નેગેટિવ ટર્મિનલ. તો અહીંયા કોઈ ફેઝ ડિસ્પ્લેસમેન્ટ ક્રિએટ થવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી. એટલે કે RYB 3 ફેઝ હોય તો એની અંદર આપણે બધાને ખબર છે કે જે ત્રણેય વચ્ચે જે છે 180 ડિગ્રી જે છે એનું આપણે એંગલ ક્રિએટ થતો હોય છે. ટોટલ જે છે 360 હોય છે, 120 ડિગ્રી હોય છે. એટલે 12 મલ્ટીપ્લાય બાય 3 એટલે 360. એટલે 3 ફેઝ એસી સિસ્ટમ હોય તો એની અંદર ફેઝ ક્રિએટ થાય છે, જ્યારે અહીંયા ફેઝ ક્રિએટ થતો નથી, એટલે કે ફેઝ ડિસ્પ્લેસમેન્ટ ક્રિએટ થતું નથી. એના પછી આવશે સર્જ પ્રોબ્લેમ. સર્જ પ્રોબ્લેમ પહેલાં તો સર્જ કોને કહેવાય? સર્જનું એક ઇક્વેશન છે ઇઝ ઇક્વલ સર્જ પ્રોબ્લેમ ઇઝ ઇક્વલ ટુ √L/C. હવે L અને C અહીંયા છે નહીં, એટલા માટે આપણે ડીસી સિસ્ટમની અંદર સર્જ પ્રોબ્લેમ જે છે એને એલિમિનેટેડ કરીએ છીએ. શું કામ કે L અને C અહીંયા એબસન્ટ હોય છે. એના પછી આવશે ધેર ઇઝ નો સ્કેન ઇફેક્ટ ઇન ડીસી.
તો સૌથી પહેલાં તો આપણે એ વસ્તુની ખબર હોવી જોઈએ કે સ્કિન ઇફેક્ટ એટલે શું. આપણે આને પહેલાંના લેક્ચરમાં ઓલરેડી ડિસ્કસ કરી ગયા હતા કે સ્કિન ઇફેક્ટ એટલે કે જે કરંટ હોય જે છે એ આઉટર સરફેસ ઉપર જો વધારે ફ્લો થાય કમ્પેરિઝન ટુ કોર, ઇટ ઇઝ કોલ્ડ સ્કિન ઇફેક્ટ. તો સ્કિન ઇફેક્ટ ઇટ ઇઝ ઓલ્સો ડિપેન્ડ ઓન ફ્રીક્વન્સી, બટ હિયર ઇન DC સિસ્ટમ ફ્રીક્વન્સી શુડ બી 0. સો there is no skin effect in DC સિસ્ટમ. બરાબર. એના પછી આવશે therefore the entire cross section of the line conductor is utilized, thus the conductor offer is less resistance. આની અંદર જે છે કંડક્ટરનો પૂરેપૂરો આપણે ક્રોસ સેક્શન એરિયા યુટિલાઇઝ કરી શકીએ છીએ અને એનાથી અહીંયા આપણે લેસ રેઝિસ્ટન્સ પ્રોવાઈડ કરે છે જેથી મેક્સિમમ કરંટ જે છે એ ફ્લો થઈ શકે. એના પછી આપણે જોઈએ since there is no inductance and capacitance, so the voltage drop in DC transmission line is less than AC line for the same sending end voltage and load. Therefore, DC transmission line has better voltage regulation. આ શું કહેવા માગે છે કે આની અંદર ઇન્ડક્ટન્સ નથી, કેપેસિટન્સ નથી, તો વોલ્ટેજ ડ્રોપ જે છે ઓબ્વિયસલી કેવો થવાનો છે, એસી સિસ્ટમની કમ્પેરિઝનમાં ઓછો જ થવાનો હોય. તો જો સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ જેટલા આપણે મોકલશું એટલા મેક્સિમમ પોસિબિલિટી એવી રહેશે કે રિસીવિંગ એન્ડ સ્ટેશને પહોંચી જાય. એનાથી શું થશે તો કે વોલ્ટેજ રેગ્યુલેશન બેટર મળશે. તો તમને એ પણ ખબર હોવી જોઈએ કે વોલ્ટેજ રેગ્યુલેશન એટલે શું. તો એક આપણે ઇક્વેશન આવે છે કે વોલ્ટેજ રેગ્યુલેશન ઇઝ ઇક્વલ ટુ સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ માઇનસ રિસીવિંગ એન્ડ વોલ્ટેજ ડિવાઇડેડ બાય રિસીવિંગ એન્ડ વોલ્ટેજ. તો આ ઇક્વેશન ઉપરથી આપણે વોલ્ટેજ રેગ્યુલેશન પણ ફાઇન્ડ કરી શકીએ. એના પછી નેક્સ્ટ જે ટોપિક છે, ફોર ધ સેમ વર્કિંગ વોલ્ટેજ the potential stress on the insulation in case of DC system is 70% of that AC system. આની અંદર જે ઇન્સ્યુલેશનની રિક્વાયરમેન્ટ રહે છે એ ખૂબ જ ઓછી રહે છે કમ્પેરિઝન ટુ એસી. શું કામે કે આની અંદર કોઈ સ્ટ્રેસ ક્રિએટ નથી થતી. ડીસીની અંદર એકદમ સ્મૂધ પાવર જે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થઈ જાય છે, કોઈ પ્રકારનો લોસ થતો નથી. એટલા માટે ઇન્સ્યુલેશનની જે રિક્વાયરમેન્ટ જે છે એ એસીની કમ્પેરમાં 70% છે. અહીંયા તમે ઇન્ટુ બ્રેકેટમાં જોઈ શકો કે 1/√2. હવે 1/√2 એટલે 0.707, એને તમે પર્સન્ટેજમાં કન્વર્ટ કરો એટલે 70% તમને મળશે. બરાબર. એના પછી આવશે there is a less corona loss in DC line which reduce the interference with communication circuit. આનો મતલબ શું થશે કે કોરોના લોસ ડીસીની અંદર થતો નથી. તો પહેલાં આપણે એ ખબર હોવી જોઈએ કે કોરોના લોસ એટલે શું. કોરોના લોસ એટલે હકીકતમાં હું તમને એક ડેફિનેશનમાં સમજાવું તો જ્યારે એરનું આયોનાઇઝેશન જે છે એ કંડક્ટરમાંથી પસાર થતા કરંટ સાથે થશે ત્યારે આપણને 3 ફિનોમિના જોવા મળે છે. કઈ એક વાયોલેટ ગ્લો, એક ઓઝોન ગેસ જે છે એ આપણને જોવા મળે છે. બરાબર. એનાથી શું થશે વિથ રિડ્યુસ ધ ઇન્ટરફિયરન્સ વિથ કોમ્યુનિકેશન સર્કિટ. એટલે કે બાજુમાં કોઈ આપણે ટેલિફોનિક લાઇન હોય અથવા તો કોઈ આપણે ઘરની અંદર જે આવતું ટેલિવિઝનને માટેનો કેબલ હોય તો એને કોઈ સાથે ઇન્ટરફિયરન્સ કરતું નથી. તો આ એક એનો બેનિફિટ છે ડીસી સિસ્ટમનો. there are no stability problem and synchronizing difficulty in the DC transmission. આ એક અગત્યનો મુદ્દો છે. સ્ટેબિલિટી એટલે શું થશે કે મેક્સિમમ આપણી ડિમાન્ડ સાઇડ છે અને જનરેટિંગ સાઇડ છે હંમેશા જે છે લિંકઅપ વ્યવસ્થિત રહેશે. સિંક્રોનાઇઝેશનની ડિફિકલ્ટી રહેતી નથી. બરાબર. તો આ જે છે આપણે એડવાન્ટેજીસ બધા ડીસી જે ટ્રાન્સમિશન છે એના જોયા. હવે આપણે ડિસ્કસ કરીએ ડિસએડવાન્ટેજીસ ઓફ ડીસી ટ્રાન્સમિશન સિસ્ટમ. દરેક સિક્કો હોય એની બે બાજુ હોય છે. બરાબર. એવી જ રીતે ડીસી સિસ્ટમની અંદર પણ એડવાન્ટેજીસ પણ છે અને એના ડિસએડવાન્ટેજીસ પણ છે. હવે ખાસ આ પોઈન્ટ નોટ કરી લેજો કે ઇન્ડિયાની અંદર ડીસી ટ્રાન્સમિશન આપણે શું કામ નથી યુઝ કરતા. નકર મેજોરિટી અત્યારે આપણે ડીસી યુઝ કરીએ તો આપણા માટે બેનિફિટ્સ છે. શું કામ કે 3 કંડક્ટરની જગ્યાએ 1 કંડક્ટર થઈ જાય, ઇન્સ્યુલેશનની જરૂર ન પડે. આપણે જે કંઈ ડિસ્કસ આગળ પોઈન્ટ કર્યા એ રીતે. બરાબર. તો ડિસએડવાન્ટેજની અંદર ખાસ ઇલેક્ટ્રિકલ પાવર cannot be generated at high voltage in the DC system due to the communicating difficulties. હવે અત્યારે આપણે જે છે જનરેટર હોય પાવર જનરેટિંગ સ્ટેશન એ કેવું હશે, એસી હશે. હવે આપણે જોઈએ છે ડીસી, તો શું કરવું પડશે તો કે જે પાવર જનરેટ થયો છે બરાબર એને સૌથી પહેલાં આપણે રેક્ટિફાયર થ્રુ શું કરવું પડે છે, ડીસી કરવું પડે છે. તો એ એક આપણો ડિસએડવાન્ટેજ કહી શકાય. શું કામે કે આપણે ત્યાં કન્વર્ટર યુઝ કરવું પડે છે.
બરાબર. ડાયરેક્ટ આપણે પાવરને ટ્રાન્સફર કરી શકતા નથી. બીજી વસ્તુ, ફોર ધ ટ્રાન્સમિશન ઓફ પાવર એટ ધ હાઈ વોલ્ટેજ ધ ડીસી વોલ્ટેજ કેનોટ બી સ્ટેપ અપ. હવે જો કોઈ પણ આપણે એસી પાવર ટ્રાન્સફર કરીએ ને એ હંમેશા આપણે સ્ટેપ અપ કરીને જ ટ્રાન્સમિશન કરીએ છીએ. જનરેટિંગ સ્ટેશને આપણે શું કરીએ છીએ, પાવર ટ્રાન્સફોર્મરનું કામ શું હોય તો કે 11 kV જનરેટ કર્યા, એને હાઈ વોલ્ટેજ કરી 400 kV કરીએ અને પછી આપણે એનું શું કરીએ છીએ, ટ્રાન્સમિશન કરીએ છીએ. હવે આની અંદર કેવું થાય છે કે ડીસી વોલ્ટેજ કેનોટ બી સ્ટેપ અપ. હવે તમે આજ સુધી એવું સાંભળ્યું છે કે ડીસી ટ્રાન્સફોર્મર ડિઝાઇન થયું છે? ના, હંમેશા આપણે એસી ટ્રાન્સફોર્મર થ્રુ સ્ટેપ અપ વોલ્ટેજ કરી શકીએ છીએ. તો એક આનો મેજર પ્રોબ્લેમ છે કે આપણે ડીસી વોલ્ટેજ છે એને સ્ટેપ અપ કે સ્ટેપ ડાઉન કરી શકતા નથી. પછી શું આવશે, ધ ડીસી સ્વિચ ગિયર, અહીંયા બ્રેકેટમાં છે સર્કિટ બ્રેકર, બરાબર, હેવ ધેર ઓવન લિમિટેશન. હવે અત્યારે જેટલા બી આપણા પ્રોટેક્ટિંગ ડિવાઇસ ડિઝાઇન થયેલા છે ને બધા એસી ઉપર ડિઝાઇન થયેલા છે. એટલે આ સર્કિટ બ્રેકરની પણ એક લિમિટેશન છે કે ડીસીમાં વર્ક કરતું નથી. હવે આપણે વાત કરીએ એડવાન્ટેજીસ ઓફ એસી ટ્રાન્સમિશન. ચલો, તો સૌથી પહેલાં એસી પાવર કેન બી જનરેટેડ એટ હાઈ વોલ્ટેજ. ઓબ્વિયસલી આપણે 11 kV અથવા તો 33 kV છે એ પાવર જનરેટ કરી શકીએ. હવે યાદ રાખજો, 33 kV પાવર જે છે ને એ હંમેશા આપણે મોડર્ન અલ્ટરનેટર થ્રુ આપણે જનરેટ કરી શકીએ. અલ્ટરનેટર બધાને ખબર છે, છતાં પણ હું તમને એકવાર રિવાઇઝ કરી દઉં. અલ્ટરનેટરનું હંમેશા કામ શું હોય છે તો કે મિકેનિકલ એનર્જી કન્વર્ટ ઇન્ટુ ઇલેક્ટ્રિકલ એનર્જી, બરાબર. એના પછી આવે તો એસી વોલ્ટેજ કેન બી સ્ટેપ અપ એન્ડ સ્ટેપ ડાઉન easily and efficiently to the economics limit for the transmission by transformer, બરાબર. એને સ્ટેપ અપ અને ડાઉન કરી અને આપણે ઇઝીલી ટ્રાન્સમિશન કરી શકીએ છીએ. જો આમાં વ્યવસ્થિત પોઈન્ટ મેન્શન કર્યો છે કે ટ્રાન્સફોર્મર દ્વારા સ્ટેપ અપ અને સ્ટેપ ડાઉન કરી શકીએ. હવે ડીસીની અંદર કેવું હતું કે ટ્રાન્સફોર્મર જ આપણે ડીસી અત્યાર સુધી ડિઝાઇન નથી થયેલું, એટલે આપણે એને સ્ટેપ અપ અને સ્ટેપ ડાઉન કરી શકતા ન હતા. It can also be stepped down by transfer to any value as per requirement for distribution and utilization. આ યાદ રાખજો, આપણે જેવી જરૂરિયાત છે એટલા વોલ્ટેજ આપણે ટ્રાન્સફોર્મર દ્વારા શું કરી શકીએ તો કે સ્ટેપ ડાઉન કરી શકીએ. માની લ્યો કે અત્યારે પોલ માઉન્ટેડ જે સબસ્ટેશન છે એટલે કે એચ ટાઈપ ટ્રાન્સફોર્મર, એનાથી શું થઈ શકે તો કે આપણે ઘરની અંદર જે ડોમેસ્ટિક વોલ્ટેજ આવે છે 230 વોલ્ટ એ ક્યાંથી આવે છે તો કે એચ ટાઈપ ટ્રાન્સફોર્મર, અથવા તો તમે એને શું કહી શકો, પોલ માઉન્ટેડ ટ્રાન્સફોર્મર. ત્યાં કેવું હોય છે કે 11 kV વોલ્ટેજ જે છે એને આપણે 230 વોલ્ટ સિંગલ ફેઝ કરી અને આપણે યુટિલાઇઝ કરી શકીએ છીએ. તો આ એક એનો એડવાન્ટેજ છે એસી સિસ્ટમનો, બરાબર. જ્યારે ડીસી આપણે ડાયરેક્ટ લઈ શકતા નથી, એના માટે આપણે ઇન્વર્ટર યુઝ કરવું પડે છે. એના પછી આવશે ધ મેન્ટેનન્સ ઓફ એસી સ્વિચ ગિયર ઇઝ ઇઝી એન્ડ ચીપર. આપણે મેન્ટેનન્સ જે છે એસી સિસ્ટમનું ઇઝીલી કરી શકીએ છીએ. હવે વાત આવશે ડિસએડવાન્ટેજીસ ઓફ એસી ટ્રાન્સમિશન સિસ્ટમ. આની અંદર આપણે જોઈએ તો ઇટ રિક્વાયર મોર કંડક્ટર મટીરિયલ, કોપર અથવા તો એલ્યુમિનિયમ. હવે જો મેં કીધું એવી રીતે સિક્કાની બંને સાઈડ હોય છે. આપણે ડીસીમાં જ્યારે વાત કરતા ત્યારે એવું કહેતા કે આને એક જ કંડક્ટરની જરૂર પડે છે ડીસી સિસ્ટમ, જ્યારે આને 3 કંડક્ટરની જરૂર પડે છે. હવે 3 કંડક્ટરની જરૂર પડતી હોય તો એની અંદર કોપર અથવા તો એલ્યુમિનિયમ મટીરિયલની પણ વધારે જરૂર પડે છે. તો આ એક એનો ડિસએડવાન્ટેજ કહી શકાય કે 3 કંડક્ટર છે તો કોપર અને એલ્યુમિનિયમ ઓબ્વિયસલી વધારે જ યુઝ થવાના છે. એના પછી the construction of an AC transmission line is more complicated than the DC transmission line. હવે એસી ટ્રાન્સમિશન લાઇનનું જે આખું કન્સ્ટ્રક્શન જે છે ને એ ડીસીની અંદર કમ્પેરિઝનમાં કોમ્પ્લિકેટેડ છે. શું કામ કે આની અંદર 3 ફેઝ હોય છે, પછી ટ્રાન્સફોર્મર આવે, સ્વિચ ગિયર આવે, આઇસોલેટર આવે, બધા સ્વિચિંગ ડિવાઇસ આવે. તો આનું કન્સ્ટ્રક્શન થોડુંક આપણે ડિફિકલ્ટ થઈ જાય છે, બરાબર. એની ડિઝાઇન થોડી કોમ્પ્લિકેટેડ થઈ જાય છે. એના પછી આવે ડ્યુ ટુ સ્કિન ઇફેક્ટ. જો આની અંદર સ્કિન ઇફેક્ટ થાય છે. શું કામ કે સ્કિન ઇફેક્ટ ઇઝ પ્રોપોઝનલ ટુ F+25. એફ શું છે, ફ્રીક્વન્સી છે. એટલે કે સ્કિન ઇફેક્ટ હંમેશા ફ્રીક્વન્સી ઉપર ડિપેન્ડ કરે છે. ફ્રીક્વન્સીમાં હું ચેન્જીસ કરીશ તો સ્કિન ઇફેક્ટમાં ચેન્જીસ થશે. એનાથી થશે શું તો ધ ઇફેક્ટિવ રેઝિસ્ટન્સ ઓફ એસી લાઇન ઇઝ મોર. આનો રેઝિસ્ટન્સમાં વધારો થાય છે. which increase the losses and correspondingly decrease the efficiency of transmission. હવે હંમેશા યાદ રાખજો છોકરાઓ કે લોસીસ અને એફિશિયન્સી છે ને બંને ઇન્વર્સલી પ્રોપોર્શનલ છે. લોસીસ વધશે ને તો એફિશિયન્સી ઘટશે. આ એક ખાસ યાદ રાખજો. હવે જ્યાં લોસ આપણે કીધું કે રેઝિસ્ટન્સ વધારે હશે તો લોસીસ વધારે હશે, લોસીસ વધારે હશે તો એફિશિયન્સી રિડ્યુસ થશે, બરાબર. એના પછી આની અંદર તો ડ્યુ ટુ ઇન્ડક્ટન્સ એન્ડ કેપેસિટન્સ, એટલે એસી લાઇન હોય એની અંદર
ઇન્ડક્ટન્સ અને કેપેસિટન્સ જે છે એ ઓલવેઝ પ્રેઝન્ટ હશે. તો એનાથી શું થશે તો કે વોલ્ટેજ ડ્રોપ ઇન ધ એસી લાઇન ઇઝ મોર દેન ધ એસી ડીસી લાઇન. બરાબર. હવે એસીની લાઇન જે છે એમાં લોસ ઇન્ડક્ટન્સ અને કેપેસિટન્સના કારણે વધારે થશે. એટલે થશે શું તો કે રિસીવિંગ એન્ડ ઉપર જે વોલ્ટેજ મળવા જોઈએ પૂરતા એ આપણે મળશે નહીં. એટલે વોલ્ટેજ રેગ્યુલેશન જે છે ને આપણને પુઅર મળશે. સમજાઈ ગયા આખી વસ્તુ. હવે અમુક માણસોનો અમુક સ્ટુડન્ટના ક્વેશ્ચન એવા હોય છે કે સાહેબ વોલ્ટેજ રેગ્યુલેશન 100% આવ્યું છે તો એ સારું કે ખરાબ? એ ડેફિનેટલી ખૂબ જ ખરાબ કહેવાય. 100% વોલ્ટેજ રેગ્યુલેશન કરવું પડે ને. માઇનોર 2% 1% જે આવે છે એ વોલ્ટેજ રેગ્યુલેશન સારામાં સારું કહેવાય. સમજાઈ ગયું? એટલે વોલ્ટેજ રેગ્યુલેશનની વેલ્યુ જેમ વધારે એ ખરાબ કહેવાય, વોલ્ટેજ રેગ્યુલેશનની વેલ્યુ જો ઓછી એમ એ સારું કહેવાય. સમજાઈ ગયા આખી વસ્તુ? એ કઈ રીતે ફાઇન કરી શકતું તો કે આપણે બધાને ખબર છે કે VS - VR ડિવાઇડેડ બાય VR, એના ઉપરથી આપણે વોલ્ટેજ રેગ્યુલેશન ફાઇન કરી શકીએ. એના પછી આવશે ધ એસી ટ્રાન્સમિશન લાઇન હેવ મોર કોરોના લોસ. હવે કોરોના લોસ છે એ ડીસીની અંદર તો એબસન્ટ જ હોય છે, એસીની અંદર જ હોવાનું છે. એસીની અંદર પ્રેઝન્ટ હોય એટલે લોસ વધારે થવાનો છે. એના કારણે થશે શું, બાજુની કોઈ કોમ્યુનિકેશન લાઇન છે એની ઉપર પણ ઇફેક્ટ કરે છે. તો આ હતા અમુક આપણે એડવાન્ટેજ જોયા ડીસીના, અમુક ડિસએડવાન્ટેજ જોયા ડીસીના, એના પછી એસીના એડવાન્ટેજ અને એના પછી ડીસીના એડવાન્ટેજ. તો કન્ક્લુઝન ફાઇનલી એવું નીકળે છે આપણે વિચારીએ તો મારી દ્રષ્ટિએ કે અત્યારે એસી ટ્રાન્સમિશન મેજોરિટી યુઝ કરીએ છીએ ને એનું રીઝન એ છે કે જે કન્વર્ટર જે યુઝ કરવા પડે છે ને આપણે સબસ્ટેશન ઉપર એ બહુ જ કોસ્ટલી હોય છે. બરાબર. શું કામ કે આપણે સૌથી પહેલાં જે એસી પાવર જનરેટ કરીએ એને સૌથી પહેલાં આપણે એને રેક્ટિફાયર થ્રુ ડીસી કરવું પડે છે. ફરી પાછું રિસીવિંગ એન્ડ સ્ટેશન ઉપર એ જ ડીસીને આપણે શું કરવું પડે છે તો કે ઇન્વર્ટર દ્વારા એસી કરવું પડે છે. એટલા માટે આપણે યુઝ કરતા નથી. થેન્ક યુ.